જોડાઈ જશો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે વરસાદી માહોલને લઈને શું પરિસ્થિતિ તેને લઈને આપણે લાઈવ થયા છે મિત્રો. તો ફરી વાર આપણે લાઈવ થયા છીએ. ફરી દર્શક મિત્રો ઘણા બધા જોડાણા છે. તો તમામ લોકો કોમેન્ટ્સમાં પણ જણાવશો અને બતાવી છે. સાથે જ વાત કરીએ તો વરસાદી માહોલને લઈને કેવી છે પરિસ્થિતિ તેની પણ આપણે ચર્ચા કરવી છે. મેં કહ્યું એમ કે વરસાદ વરસી રહ્યો છે તે ખેડૂતો માટે ખૂબ મોટા સમાચાર છે, દુઃખના કહી શકાય. અને ખેડૂતો ચિંતા વધી છે. આમ તો જે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો ગાજવીજ સાથે વરસાદનું જે આગમન થઈ રહ્યું છે અને કયા ગામમાંથી કેટલો વરસાદ છે તેને લઈને ફરી આપણે કોમેન્ટ મિત્રો જણાવો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. અત્યારે જે આ વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આપણે લાઈવ થયા છે મિત્રો. અને જે મુજબ વરસાદી વાતાવરણ બંધાયું હતું અને મોરબી જિલ્લામાં વરસાદ છે, સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના પણ ગ્રામ્ય વિસ્તારોમાંથી આપણને માહિતી મળી રહી છે. ધાંગધ્રા તાલુકામાં ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે અને હવામાન ખાતાની આગાહી મુજબ સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈ અને તમારા વિસ્તારમાં શું છે પરિસ્થિતિ તેને લઈને જણાવશો મિત્રો. વરસાદ હાલ જે છે એ પ્રમાણ વધુ છે એટલે આપણે નીચે થઈ અને લાઈવ જોઈશું. અન્ય મિત્રો સુધી પણ આપણે માહિતી પહોંચાડશું હાલને વરસાદને લઈ શું છે સ્થિતિ. અહીંયા જે વરસાદ છે મિત્રો એનો અવાજ તમને આવી રહ્યો છે કદાચ પતરાનો. આ વરસાદ વરસી રહ્યો છે મિત્રો. જે આપણે તમને લાઈવ દ્રશ્યો મોકલી રહ્યા છીએ એ થોડા સમય પહેલા આપણે લાઈવ થયા હતા અને વરસાદની વાત કરતા હતા. અત્યારે આ વરસાદ વરસી રહ્યો છે મોરબી જિલ્લાના સુંદરગઢ ગામમાં, હળવદ તાલુકાના. અને આ મોરબી તરફથી વરસાદ જે કહ્યું હતું ને ગાજવીજ સાથે, એ વરસાદ આખરે સુંદરગઢ સુધી પહોંચી ગયો છે. અને આપણે જોઈ છે જે દ્રશ્યો મિત્રો એ વરસાદનો અવાજ છે અને આ હળવદ મોરબી હાઈવે પરના દ્રશ્યો છે. અને અહીંયા વરસાદી માહોલ બન્યો છે અને એને આપણે લઈને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે પણ મિત્રો જોઈ રહ્યા છો. દેવળિયામાં ચાલુ છે, અમારે વરસાદ ચાલુ છે. કયા ગામમાંથી છો અને ત્યાં કેટલો વરસાદ છે, શું પરિસ્થિતિ છે તે પણ મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. હાલ તો આપણે જે વરસાદ ગાજવીજ સાથે વરસી રહ્યો છે તેને આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ. તમામ મિત્રો જે જોડાય એ કોમેન્ટ્સ બોક્સમાં અવશ્ય માહિતી પૂછશો કે તેઓ ક્યાંથી જોડાણા છે અને ત્યાં કેટલો વરસાદ છે. એટલે દેવળિયા ગામમાં ચાલુ છે, સુરવદર ગામમાં ચાલુ છે, સુંદરગઢ ગામમાં ચાલુ છે, કડિયાણામાં ચાલુ છે, સરંબડામાં ચાલુ છે, રાયધરામાં ચાલુ છે, રાતાભેરમાં ચાલુ છે, ચિત્રોડીમાં ચાલુ છે. કયા કયા ગામોમાં હજુ વરસાદ ચાલુ છે એના પણ મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને અહીંયા જે હું તમને જે લાઈવ દ્રશ્ય બતાવું છું એ હળવદ મોરબી હાઈવે પરના સુંદરગઢ પાસેના છે. અને અહીંયા પણ વરસાદ છે મિત્રો. ત્યાં હમણાં આપણે થોડા સમય પહેલાં લાઈવ થયા હતા અને ત્યારે પણ મોરબીમાં જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ હતો. અને અત્યારે પણ ક્યાંથી છે અને કેટલો વરસાદ છે મકાનભાઈ કહી રહ્યા છે સુંદરગઢમાં ચાલુ વરસાદ છે. કાંજિયા કહી રહ્યા છે વરસાદ દિઘડિયામાં છે. કિમજીભાઈ કહી રહ્યા છે એન્જર સુરેન્દ્રનગરમાં. હા, તમારી વાત સાચી. પણ ધાંગધ્રા તાલુકાના રાવડિયાવદર કોંડ એ વિસ્તારમાં જે રતનપર છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. અને મોરબી જિલ્લાના વાત કરવામાં આવે તો મોરબી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. જેમાં પણ વાત કરીએ તો ઘૂંટું હોય આ સળંગ વિસ્તારમાં અહીંથી હવે સુંદરગઢથી લઈને મોરબી 30 કિલોમીટરનો પટ્ટો છે. ત્યાં વરસાદ હાલ પૂરતો આપણને માહિતી મળી રહી છે એ વરસાદ છે જ. ગઈકાલે પણ અહીંયા વરસાદ હતો, આજે પણ વરસાદ છે મિત્રો, જે આપણે લાઈવ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. હા, મહાદેવભાઈ પાટડિયા કહી રહ્યા છે રણછોડગઢમાં જોરદાર પવન સાથે. અને મહાદેવભાઈ પાટડિયા કહી રહ્યા છે ખેડૂત વરસાદે મારી નાખીએ વરસાદે. સાચી વાત છે મહાદેવભાઈ તમારી. અને અગાઉ પણ આપણે મહાદેવભાઈ સાથે વાત પણ કરી હતી. આપણા ઘણા બધા
સોશિયલ મીડિયાના ચાહકો જે છે, ફોલોઅર્સ છે, એ લોકો આપણી સાથે હર હંમેશા કનેક્ટિવિટી સાથે જોડાયેલા હોય છે અને માહિતી સાથે જોડાયા હોય છે. ગમે ત્યારે કોઈ પણ આપત્તિજનક બનાવ બને, ઘટના સર્જાય તો તરત એ લોકો આપણો સંપર્ક કરતા હોય છે અને આપણો પણ સોશિયલ મીડિયા થકી એમને થાય અવાજ બનીને તંત્ર સુધી પહોંચાડતા હોય છે મિત્રો. ત્યારે ફરી એકવાર આજે વરસાદ, આ માવઠારૂપી વરસાદ વરસી રહ્યો છે, એ ખેડૂતોને તૈયાર થયેલા પાક ઉપર પાણી ફેરવી રહ્યો છે અને એને આપણે લાઈવ દ્રશ્ય મિત્રો બતાવી રહ્યા છીએ. મેરુભાઈ કહી રહ્યા છે કવાડિયામાં નથી, ટીકરમાં આવવાની તૈયારી છે. અશોકભાઈ કહી રહ્યા છે ટીકરમાં આવવાની તૈયારી છે. અશોકભાઈ કહી રહ્યા છે દિવાળી કરીને વરસાદ જશે એવું લાગે. સાચી વાત છે, પરંતુ દિવાળી બીજાની બગાડે છે, ખેડૂતોની બગાડે છે, વેપારીની બગાડે છે. એનું શું? કારણ કે આ વિસ્તારમાં જે વરસાદને લઈ અને દિવાળી બગાડે છે એનું શું? મહાદેવભાઈને આપણે જોડવાનો પ્રયત્ન કરીશું. એમને રિક્વેસ્ટ મોકલી છે અને શું પરિસ્થિતિ છે તેના આપણે દૃશ્યો મિત્રો ચર્ચા પણ કરીશું. અને બીજા કોઈ ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાવાનો ઈચ્છતા હોય તો એ પણ આપણો સંપર્ક કરે અને આપણે એમની સાથે પણ ચર્ચા કરીશું. પરંતુ વરસાદી માહોલને લઈને નેટવર્ક ઓછું હોય, ક્યાંક ને ક્યાંક કનેક્ટિવિટી પણ ઓછી હોય. અને મહાદેવભાઈ કેમ છો? મજામાં? વરસાદ આવવો પડે, વરસાદ હવે મજા આવી જાય. આ બધું બગાડીને રાજી કરવા આવ્યો વરસાદ. એવું ને પાછો ત્યારે પણ આપણે મહાદેવભાઈ તમારી સાથે લાઈવ થયા હતા, એને કદાચ મહિનો થયો હશે, 1 મહિનો. હા, 1 મહિનો થયો તો અહીંયા નવરાયા હતા ને આજ પાછા નવરાયા. એટલે હવે ખેડૂત રાજી થઈ ગયા બહુ, કારણ કે હવે તો રાજી થવું પડે ને દુઃખ નું. ખરેખર દુઃખ કહી શકાય, પરંતુ આપ જાણો છો કે કુદરત સામે આપણે બધા લાચાર છીએ. પરંતુ કેવું નુકસાન છે મહાદેવભાઈ, જણાવો. નુકસાન તો હવે અડધું ફરતું હલરમાં કાઢવાનું હાલે હે ને અડધું કાઢ્યું તું ને કપાસ વીણવાના કોઈ હાલતા હતા. નુકસાની છે ચતુરભાઈ, પણ હવે નુકસાની થી કઈ વાત જ સીમા જ નથી કોઈ નુકસાની. એમાં હવે સહાય કરવા વાળા એમ કે હળવદમાં એવી વાતો સંભળાય છે કે હળવદમાં બધા ખેડૂત સહાય નહીં મળે એમ. સર્વે થયું હતું? સર્વે કર્યું હતું. સર્વે તો રણછોડગઢમાં કરવા આવ્યા હતા, પણ અમુક એવી વાતો કરે છે મોટા મોટા કે બધા ખેડૂતને નહીં સહાય મળે એમ. એટલું બધું કે હળવદમાં નુકસાન નથી એમ કહેવાય. એટલે આમાં એવું થાય કે જયારે નુકસાન થાય ત્યારે કપાસ સુકાઈ ગયો હોય ને પછી 1 મહિના સુધી સર્વે ચાલ્યું. એટલે કપાસ તો લીલો હોય, મહિના પછી તો પાછો પાંગરે. હા, એટલે તમારી વાડી કે કોઈ પણ ખેડૂતની વાડી કે કોઈ પણ ગામમાં, તાલુકામાં સર્વે કરવા જાય 1 મહિના પછી, આજે વરસાદ આવ્યો અને 1 મહિના પછી સર્વે કરવા જાય તો નવી કુપોડો તો ફૂટવાની. એટલે ઈવડે કે નહીં કે સહાય મળે. સહાય ન મળે ત્યાં એનામાં જીવી ફરીને વાવશું, જીવતા હશું, કોર વાવશું. ઈ તો ખેડૂતની આશા હંમેશા હોય જ છે ભાઈ, કે ચોમાસુ પાકમાં નિષ્ફળ ગયા તો કદાચ શિયાળુ પાકમાં આમ કરી. ઈવડે એમ કે અમે સહાય કરીને આમ કરી ખેડૂત ટકે. ખેડૂત માથે બધા ટકી રહ્યા. ખેડૂત જો થાકી જાય છે તો બધા શું કરશે? સાચી વાત છે. આપણી સાથે મિત્રો રણછોડગઢ થી જોડાયા છે મહાદેવભાઈ પાટડિયા, હળવદ તાલુકાના, મોરબી જિલ્લાથી. અને અન્ય મિત્રો પણ જોડાવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં અથવા ઉભા મોબાઈલ થી તમે અમને રિક્વેસ્ટ મોકલો. મહાદેવભાઈ જણાવો બીજું કયા કયા પાકોમાં કેટલું નુકસાન? કપાસમાં તમે તે દિવસે વાત કરી હતી, પછી કપાસમાં કેવું રહ્યું? કપાસમાં 8 મણ કપા થયો 3 વીઘાનો. 8 મણ કપા? હા, હવે એકાદ બેન વીણવાનો હતો તો પાછું આ વરસાદ થઈ ગયો એટલે હવે નહીં વીણે એવો રે. તો કપાસમાં પણ મોટું નુકસાન છે ને આપણા વિસ્તારમાં. મગફળી અને કપાસનું વધારે વાવેતર ને? અત્યારે મગફળીનું જાજુ વાવેતર હે, કપાનું 10-12% જેવું વાવેતર હે, પણ મગફળીમાં અત્યારે જાજુ નુકસાન હે. કપા તો જો નથી થતા એટલે નથી જ થતા. સારું હોય તો કપા ઓછા નીકળે, પણ મગફળી 65 વાવેતર હતા ને સારા નીકળે એવા હતા. પણ હવે અત્યારે ખેતરમાં પલ્લે હે અમુક. જો આમ તમને દેખાય નહીં લાઈટમાં, પણ અહીંયા હલર મૂકીને માણસો વહી ગયા. અત્યારે રાતે 2-2 વાગ્યા લગી હલર રાખતા હતા, તોય મગફળીનું આટલી નુકસાની આવી, તોય વરસાદ ભેગો થઈ જાય. દિવસ અને રાત માણસો મહેનત કરે છે. હા, રાતે 2-2 વાગ્યા લગી હલર રાખે. ઓલા હાલતા જાય ને હલરી આયા હે ને એટલે ખેડૂત ઉતાવળ થી હટ કાઢવા જ માંડે, પણ તોય વરસાદ ભેગો થઈ જાય. કેટલો વરસાદ અત્યારે આજનો ગણી શકાય મહાદેવભાઈ? અત્યારે ઇંચક જેવો વરસાદ પાકો, 1-1.5 ઇંચ જેવો. અચ્છા, તો કઈ મગફળીમાં મેં કીધું એમ
પાનોની શું પરિસ્થિતિ મગફળીના પાનાની? પાનું તો ખવડાવ્યું રિયાજ નહીં હોય, કોઈના નહીં હોય. સુંદરી ભવાની થી માંડી તે રણછોડગઢ ગણો તે ભલે, સૂર્યનગર ગણો તે ભલે, કે ગમે તમામ ગામ ગણો તે ભલે, મગફળીના પાના પશુને ખવડાવે એવા રિયા નથી એમ. બાકી અમુક અમુક રહી જાય છે તાત્કાલિક, જે એને સારવાર કરી છે, હંખરું હોય છે, કોઈ ગાડીઓ ભરી લીધી છે, બધાને બચાવ થઈ ગયો છે. બાકી નાના ખેડૂત ને મોટા ખેડૂત બધાને હરખા કરી નાખ્યા. તો ઘાસચારામાં પણ મોટું નુકસાની પશુપાલકો અને ખેડૂતો પાસે પણ એક બે પશુ રાખતા હોય છે. એટલે અમારે અહીંયા પડખે સુંદરી ભવાની ના ખેડૂત હે, તમને કહું એના આગળ 200-250 વીઘા જમીન હે, લાલભાઈ કરીને હે. હવે એમને એકે પાના ઢગલો ઢાંક્યો જ નથી. ખોખા ના ઢાંકતા પાનું ક્યાં ઢાંકે? હા, અને કેટલું ઢાંકે? કેટલું ઢાંકે? અત્યારે 3-4 ઠેકાણ એમની વાડીમાં હલર હાલે હે. તો અહીંયા હલર ડીઝલ લઈને આવે તો આય પલારવા ભાગે, અહીંયા ઢાંકવા જાય તો અહીંયા પલારવા મૂકે. કાલ 2 વાગ્યા લગી લોકો હલર હાંકતા હતા, વરી પાછા આજે હાંકતા હતા. અત્યારે એનો મજૂર હતી કે મારે હજી હલર હાંકવાનું, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. મગફળીમાં મોટું નુકસાન છે સમજ્યા? મગફળીમાં અને આના લીધે કદાચ ભાવમાં પણ ડીમ પડતું હોય ને, પલ્લેલો જે માલ હોય એના લીધે. મેં આગલા વિડીયોમાં તમને વાત કરી હતી, પોર આપણે 1400-1600 માં 24 નંબર વેચાતું હતું, અને 37 નંબર 1150 થી 1450 લગી વેચાતું હતું. હું 37 નંબર 1100 માં અત્યારે વેચાય છે. 24 નંબર 1250 થી 1150 1200 માં વેચાય. ભાવ ડીમ જ છે ને. અને બબે દી લગી અહીંયા વાહન ખોટી થઈને આવે. હવે તો ખેડૂતની પરિસ્થિતિ એવી થઈ ચતુરભાઈ, કોઈ વાહન લઈને જવા એડમાં રાજી નથી, કારણ કે 2 દી ખોટી થાય. ભાડું કોણ દઈએ કે એવડું? પરિસ્થિતિ બધી બાજુ અત્યારે ખેડૂત માથે વરી છે. કુદરત તો નારાજ છે તમે કીધું એમ, પણ તંત્રએ ક્યાંક ને ક્યાંક વ્યવસ્થા કરવી જોઈએ. ક્યાંક ને ક્યાંક કઈક હવે આ બધું વધવા માંડ્યું સમજાવો. કઈક આ ઝાડ કપાય ને જે તે બધું ન કરવાનું થવા માંડ્યું. પ્લાસ્ટિક આ તે આ બધું એનું પ્રદૂષણ થઈ ને હવે ન થવાનું થાય ને પછી શું થાય હવે? મહાદેવભાઈ, બાકી આજુબાજુ વિસ્તારમાં કયા કયા ગામોમાં તમને માહિતી છે એ મુજબ વરસાદ અત્યારે વરસી રહ્યો છે? અહીંથી આપણે મોરબી સુધી તો વરસાદ છે જ એવું માહિતી મળી રહી છે ને? અહીંથી સુંદરી ભવાની, કરશનગઢ, સરામાં છાંટા ચાલુ થયા એવા. હમણાં તમારું લાઈવ કર્યું પેલા વાવડ હતા. સુંદરી ભવાનીમાં વધારે વરસાદ છે, ચૂંટણીમાં છે. હવે ફેલાતું જાય એટલે ટૂંકમાં બધાને નવરાવી નાખશે સમજ્યા? ઉપરની ડિસ્પ્લે તમે જોવો છો ને, એ આપણે સુંદરગઢ થી લાવ્યું છે. એટલે સરંબડા, પાંડાતીરથ, સુંદરગઢ, કડિયાણામાં પણ આ વરસાદ વરસી રહ્યો છે. થોડી વાર પહેલા આપણે લાઈવ હતા મિત્રો, એ ઘૂંટુ થી જે મેસેજ હતા દેવળિયા બાજુ જે સુરવદર. એક વાત બીજી, હવે ઓલી વખતે આપણે લાઈવ કર્યું ને હાઈતમ પહેલા, તેથી તમને કહું વાવાઝોડું એક આવ્યું હતું, અને તેથી એક થાંભલો પડી ગયો. અત્યારે દેખાય નહીં ને તમને હું દેખાડત કે આ જીબી વાળાની કેવી બેદરકારી છે. અહીંયાથી ટ્રેક્ટર નથી ગડકતા એટલા તાર નીચે છે. 3 અરજી આપી અને 1.5 થી 2 મહિના જેવું થયું. હાઈતમ જઈનો કેટલો ટાઈમ થયો? તેદુના ફોન કરીને થાકી તો હજી જીબી વાળા આવતા નથી. હજી ખેડૂતને વરસાદ કંદળે હે ને હું જીબી વાળા ચાલુ કર્યું. ના ના, સાચી વાત છે. કારણ કે ખેડૂતો જાય તો ક્યાં જાય? એક બાજુ તંત્ર તમે કીધું એમ વાડી વિસ્તારમાં રહેતા હોય અને લાઇટ ની જરૂર હોય, અને આવી રીતે જયારે થતું હોય તો પરિસ્થિતિ સર્જાતી હોય ને. અહીંયા રહેવાનું. હવે અડધો થાંભલો અહીંથી દેખાતો નથી, અડધો ભાંગી ગયેલો છે અને ખોપટા પડે. એને કીધું આ થાંભલો એક બદલાય તો કાયમ અમારે અહીં રહેવાનું. અને તાર હાવ નીચે આવી ગયા. માણા ઊંચો હોય તો માણા અડી જાય. 2.5 મહિનાથી રોજ ફોન કરું. કાલે 2 ફોન કર્યા મને કે હા અમે હમું કરવા નીકળી ગયા, હા આયા એમ કરીને પછી ફોન જ ન ઉપાડે. મેં એટલું એને કીધું ને, મેં કીધું અમે બિલ દઈને આમ પાછું બિલ લઈ લે તો તમને કેટલું દુઃખ લાગે? તો સાહેબ મને શું કે ચરાડવા વાળા, એ કે અમે ક્યાં તમારું કાપી લીધું? કાકા કાપો ક્યાંથી? અમે તો પૈસા ભરી ને વ્યવહારે. કયા સાહેબ હતા? એ ચરાવડાના ઓલા મેન સાહેબ હતા. એ આપણે મહેતા સાહેબ બેઠા એ રૂમમાં બે અત્યારે જે અહીંયાના મેન સાહેબ ગણાય ને એમની વાત થઈ. તમારી 3 અરજી હોય સાતમ થી જે વાવાઝોડામાં વખતે જે વીજ પોલ ધરાશય થયા હોય મિત્રો, અને આપણી સાથે ખેડૂત જે જોડાયા છે એમની જે વેદના આપણે સાંભળી રહ્યા છીએ. આટલા બધા ખેડૂત મિત્રો જોડાણા છે. ક્યાંથી છો કોમેન્ટ બોક્સમાં જણાવો, અને તમારા ગામમાં શું પરિસ્થિતિ છે હાલ વરસાદને લઈ. આપણી સાથે જે મિત્રો વાત કરી રહ્યા છે, મહાદેવભાઈ પાટડીએ રણછોડગઢ થી આપણી સાથે જોડાણા છે, અને ત્યાંથી આપણી સાથે વાડીએથી લાઈવ દ્રશ્યો બતાવે છે. ગમે ત્યારે વરસાદી માહોલ હોય કે ગમે તેવી પરિસ્થિતિ હોય ત્યારે હર હંમેશા આપણા લાઈવ
સાથે જોડાયેલા હોય છે અને આપણી સાથે ઊભા મોબાઈલની રિક્વેસ્ટ થી આવે છે. આપણે એમને વાડીના દ્રશ્યો, જે મિત્રો નીચે ઝાડના દ્રશ્યો જોવો છો ને, એ રણછોડગઢ વાડી વિસ્તારના દ્રશ્યો છે. એટલે માતક, રણછોડગઢ, સુંદરી, ભવાની, સરંબડા, પાંડા તીરથ, સુંદરગઢ ને સિરોઈ, આ વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. મેર ઉપર કડિયાણા હોય પણ ચરાડવા વિસ્તાર હોય એ વિસ્તારમાં વરસાદ છે. તમારા ગામમાં કેટલો વરસાદ છે નીચેના ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો. ઉપરના ડિસ્પ્લેમાં મિત્રો હું હળવદ મોરબી હાઈવે પર સુંદરગઢ ગામ પાસે લાઈવ છું. એ ઉપરના મોબાઈલમાંથી ગાજવીજ સાથે બંને મોબાઈલમાંથી તમને દ્રશ્યો મિત્રો દેખાય છે. ડિસ્પ્લેમાં જે દ્રશ્યો દેખાય બંને એ એક સુંદરગઢના છે અને બીજા રણછોડગઢના છે. અને તમે પણ મિત્રો ઉભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલશો એટલે આપણે તમારી સાથે પણ ચર્ચા કરીશું ને વાત કરીશું. ઝડપથી તમામ મિત્રો શેર કરશો એટલે આપણે રાજ્યભરમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ખેડૂતોમાં કેવું નુકસાન છે તેવું તો મહાદેવભાઈ જણાવો બીજી માહિતી. બીજું તો હું ચતુરભાઈ હવે કરી, આ નુકસાની તો જાજી છે. આમાં તો ઓલા જેવું થાય છે. હવે નુકસાની ખેડૂત આવી ને નહીં નશા કરતા હોય, ખેડૂત નશા કરવા માંડશે. કારણ કે ઊંઘ તો ન આવે ને, એક કોઈ દેણા વાળા હા નો ખાય, એક કોઈ સીસી ફરવા વાળા હા નહીં ખાય. મારા જેવો કોઈ માગતા હોય ઈ માગવા જાય છે. પછી નશો નહીં કરવો હોય ને તોય ખેડૂત નશો કરશે. તમારી વાત સાચી છે, પણ હાલ પૂરતું અહીંયા વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે કે પવન સાથે છે? પવન હે ને વીજળી ચમકે હે. દાડમનું ત્યાં વિસ્તારમાં કેવું વાવેતર છે કે હજુ એટલું? ના દાડમ નું અમારા આ એરિયામાં નથી વાવેતર. એટલે બાગાયતમાં તમારી સાઈડ, ઓલી સાઈડ આપણે શિવપુર ને અહીંયા જોઈએ તો લીંબુ ને બગીચા છે, આંબાના બગીચા છે. એ બાજુ એ અમારે સુંદરી ભવાની માં આ સીમ માં નથી અમારી બાજુ. પછી આ પાંડા તીરથ વાળી સીમ માં હે પાછું. તમારી ગામમાં શેનું વધારે મગફળીનું વાવેતર? હા, અમારે સુંદરી ભવાની બે ગામમાં મગફળીનું 99% વાવેતર હો. કપાસ ઓછું? કપાસ નું 10-12% વાવેતર. બાકી મગફળીનું વાવેતર જાજુ હે ને 10-12% એરંડાનું વાવેતર. મગફળીમાં કેવું ઉતારામાં કેવું છે? મગફળી ઉતારામાં 16-17 મણ જેવી નીકળે. તો અડધી નો ને ખર્ચા જોગી નો કહેવાય ને? હા, 16-17 મણ જેવી નીકળે ને. એમાં ભાવ મોરા એટલે તોય ખેડૂત વેચવા બબે દી વારામ ઉભા રહે, પણ વેચવું જ પડે. કારણ કે થોડુંક બિયારણ કોઈ બાકી લીધું હોય, કોઈ દવા લીધી હોય, આ કોઈ ખેડ ના બાકી હોય, બધાને પૈસા જ દેવા પડે ને. ના ના, સાચી વાત છે તમારી. એ ગામમાં રહેવું તમને કહું, એકા બીજા વ્યવહાર રખો એટલે પૈસા આડાવરા કરીને દેવાય પડે. હા, અને બીજી સીઝન આવે ત્યાં સુધી આપણે તોય બીજી વાર કોઈ આપણને દવા બિયારણ ખાતર નો આપે. હા, ઓલા એડમાં હું ગયો ને એક વખત હમણાં મગફળી લઈને, ઈ કે આ પલ્લીની મગફળી છે કે વરસાદ થાય તો પલ્લી નો જાય, ખેડૂત થોડાક પલારીને લઈ જાય. એ વાત તમારી સાચી. વરસાદ થાય તો પલળી જ જાય. એમાં ખેડૂત કોઈને શોખ ન થતો. અને કપાસમાં પણ ઘણી વાર એવું થતું ને. વેપારી મિત્રો અમને કે પલ્લેલી કોટા કાઢી જાય. મેં કીધું પેલા અમારી મગફળી કોટા કાઢ્યા હે, તમે બધા કેટલા કોટા કાઢ્યા અમને ખબર હે, પણ હવે અમારાથી ગરીબ થી શું થાય, ખેડૂત થી શું થવાનું કીધું. ના, સાચી વાત છે ને. અત્યારે આ કુદરતી આપત્તિ છે, માવઠા રૂપ જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અત્યારે પણ ખેડૂતોની વરસાદમાં અત્યારે પણ મિત્રો મગફળી પલળી રહી છે. અને બીજા મિત્રો આપણી સાથે જોડાવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને એમની સાથે પણ આપણે ચર્ચા કરીશું. હાલ તો મહાદેવભાઈ આપણી પાસે જોડાયા છે રણછોડગઢ ગામથી. મહાદેવભાઈ, જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. અને ફરી આપણે એવું કઈ હોય તો તમારો સંપર્ક કરીશું. અમારી સાથે જોડાવા બદલ આભાર. થેન્ક યુ. આભાર ચતુરભાઈ. હા. તમામ મિત્રો જે જોડાણા છો તે ડિસ્પ્લેમાં મેં કહ્યું એમ આપણી સાથે જોડાયા હતા એ રણછોડગઢ ગામના, અને ત્યાંની પરિસ્થિતિને લઈને આપણે લાઈવ થયા હતા. હાલ તો સુંદરગઢ ગામને આજુબાજુ વિસ્તારમાં જે વરસાદ વરસી રહ્યો છે, ખાસ અહીંયાથી મોરબી સુધી, તેને લઈને આપણે લાઈવ થયા છીએ. શું પરિસ્થિતિ છે, કે કેવો છે માહોલ મિત્રો, તે પણ આપણે જોઈ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો જોડાણા છે. ખેડૂત મિત્રો તમામ શેર કરશો. આપણે કોમેન્ટ્સ પણ જોઈ છે. તમે જે ગાજવીજ સાથે વરસાદ જોઈ રહ્યા છો તે આપણા હળવદ મોરબી હાઈવે પરના સુંદરગઢ પાસેના દ્રશ્યો છે. અને અહીંયાથી મોરબી સુધી આપણને વરસાદી માહોલના સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા મિત્રો જોડાણા છે અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ્સ પણ આપણે જોવી છે. તેમ છતાં પણ આપણી સાથે નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી કયા ગામથી જોડાણા છે તમામ લોકો કોમેન્ટ કરો ને ત્યાં કેવી પરિસ્થિતિ છે
દિલીપભાઈ કહી રહ્યા છે કીડીમાં પવન છે. રવજીભાઈ કહી રહ્યા છે માતકમાં વરસાદ ચાલુ છે. જય માતાજી, જય શ્રી રામ. ભરતભાઈ, ચમનભાઈ જાદવ કહી રહ્યા છે લીયામાં છે એટલે વરસાદ છે. ઘણા બધા ગામડામાં વરસાદ છે અને ઘણા બધા ગામોમાં વરસાદ નથી. પરંતુ આપણે જે મોરબી જિલ્લાની વાત કરતા હતા, વરસાદી 2 દિવસથી વરસાદી માહોલ સર્જાય છે અને 2 દિવસથી વરસાદ પડે છે છૂટા છૂટા વિસ્તારોમાં. ત્યારે અહીંયા કેવો વરસાદ છે ને શું પરિસ્થિતિ છે તેને લઈને મિત્રો આપણે લાઈવ થતા હોય છે. તમામ મિત્રો નજર રોજના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જો તમે હજુ સુધી ફોલો ન કર્યું હોય તો સૌથી પહેલા ફોલો કરજો. એટલે ગમે ત્યારે હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ હોય, હળવદ આજુબાજુ બનતી ઘટના હોય તો તમને આસાનીથી મળી શકે. કબીરભાઈ કહી રહ્યા છે ભલગામડામાં ફૂલ છે. કુલદીપ સિખિયાર કહી રહ્યા છે મેરુપરમાં વરસાદ ચાલુ છે. સંજયભાઈ કહી રહ્યા છે પડોદરીમાં વરસાદ. થોરિયાડી ગામ પડોદરી તાલુકાથી આપણી સાથે જોડાયા છે અને ત્યાં થોરિયાડી ગામમાં પણ વરસાદ છે. વરસાદ છે મિત્રો, અને આ વરસાદ છે માવઠું ગણી શકાય અને ખેડૂતોમાં મોટું નુકસાન છે. કપાસના વાવેતરમાં પોરબંદર જિલ્લામાં પોરબંદર જિલ્લાના લોકો જોડાણા હોય તો એ પણ આપણા કોમેન્ટ બોક્સમાં વિડીયો અને ફોટો, રાજકોટ હોય કે પછી અમરેલી જિલ્લામાં વરસાદ છે, મોરબી જિલ્લામાં આપણને વરસાદના સમાચાર મળી રહ્યા છે. આ તમામ જગ્યાએ આપણને વરસાદી માહોલ બન્યો છે અને હાલ આપણે જે સુંદરગઢ છે અહીંથી આપણે વાત કરી તો રણછોડગઢ મોરબી પટ્ટા સુધી વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને પણ આપણા ઘણા બધા ખેડૂત મિત્રો જોડાણા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો ને પણ આપણે વાત કરવી છે ને એમની સાથે કોમેન્ટ. અને દીપકભાઈ કહી રહ્યા છે દિગડિયામાં વરસાદ ચાલુ છે. બીજલભાઈ થરેસા કહી રહ્યા છે આંબરડીમાં વરસાદ છે. શું છે ભાઈ, કેમ છો? મજામાં? મજામાં ભાઈ, મજામાં. તમારો પરિચય આપો, આપણા દર્શક મિત્રો જોવે છે એમ બધાને. પોરબંદર જિલ્લાના ફટાણા ગામમાં હો ભાઈ વરસાદ છે અટાણા ફૂલ. પોરબંદર જિલ્લાથી આપણી સાથે જોડાયા છે. મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં જોડાયા ને ત્યાંથી તમારા પાછળનો કેમેરો બતાવો એટલે આપણે પોરબંદર જિલ્લામાં કેવો વરસાદ છે તેના દ્રશ્યો બતાવી મિત્રોને લાઈવ. આપણા મોબાઈલમાં પાછળનો કેમેરો આવે ને એ ફેરવો એટલે જો ખૂણામાં ત્રીજું બટન છે, આમ એરો ગોર સર્કલ જેવું કરેલું છે ને ખૂણામાં. હા એ જોઉં રહ્યો ભાઈ. ઉપરથી ત્રીજું બટન જો ઓલું માઇક નું રહ્યું ને એની બાજુમાં નીચે બટન આવે ત્રીજા નંબરનું એક. એ દબાવવું નથી પડતું છે પણ નથી ફરતું તો આપણે આગળના મોબાઈલ થી કેમેરો બતાવો વરસાદ દેખાડો આપણે ઈ મોબાઈલ થી. હા પણ જો આ વરસાદ તો આ રહ્યો, પાણી ચાલુ છે અત્યારે. કેટલા દિવસથી વરસાદ વરસે ભાઈ? હા વરસાદ પડે 5 વાગ્યાનો ચાલુ છે ભાઈ અમારો. અને આજના દિવસનો કેટલો વરસાદ હશે ભાઈ? આજનો 1 ઇંચ ઉપર વરસાદ પડી ગયો ભાઈ. તમારે ત્યાં વાવેતર શેનું વધારે? માંડવીનું. માંડવીનું? હો. માંડવીમાં કેવું નુકસાન આ વર્ષે ભાઈ? નુકસાનમાં કઈ ઘટે જ નહીં હો. વીઘે કેટલા મણ થતી હતી આમ? અમારે અડધી તો માંડવી ઉપડી ગઈ ભાઈ. હા. માંડવી અટાણે ઉપડવાની તૈયારી હતી ને અટાણે ઉપડી છે ખાલી, પણ પાથરા કે પડ્યા ખેતરોમાં બધા તણાઈ ગયા ને બગડી ગઈ. જાજી માંડવી બગડી ગઈ. અને જે ઉપાડેલી છે એ કદાચ પલળે એટલે ઉગવાની શક્યતા ને? હવે ઉગવાની ફૂલ શક્યતા રહી. પાનું શું ઓલું મગફળીનું તમે માલઢોર માટે પાલો કહો શું કહો એ પણ બગડે ને? બધું બગડી જાય. એ પૂરું થઈ ગયું, હાવ કારું મય થઈ ગયું. એવું? કાલે એવો પડ્યો તો આજે એવો છે વરસાદ. 2 દિવસથી વરસાદ ફૂલ જ છે. હા. અત્યારે અહીંયા મોરબી જિલ્લામાં હળવદ તાલુકાથી આપણે લાઈવ છે સુંદરગઢ ગામથી. આ તમે જોવો છો ને ઉપરના ડિસ્પ્લેમાં, ત્યાં પણ એટલો વરસાદ વરસી રહ્યો છે. અહીંયા પણ મગફળી અને કપાસનું વાવેતર છે અને તેમાં મોટા પાયે નુકસાન. આમ તો સમગ્ર રાજ્યમાં અત્યારે ખેડૂતોનો મિત્રો પાક છે ને તૈયાર થઈ ગયો છે. એટલે વીણતો હોય, કપાસ કાઢતા હોય, મગફળી ઉપાડતા હોય, કોઈ ખરા લેતા હોય, અલરથી મગફળી કાઢતા હોય. માંડવી તમે કહ્યું તમારા વિડીયો હું બધા જો ભાઈ. તમે હળવદ માર્કેટમાં યાર્ડમાં ઓલો જીરાની બજાર ને બધી વાત કરો ને. હા, દરરોજ હું બધા વિડીયો તમારા લાઈક કરું. દરરોજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ હોય છે ને.
હા દરજ એમાં બધેમાં મારો લાયક આવે મનસુખભાઈ રાઠોડ આવે લકલ. ના ના સાચી વાત છે. તમારા જેવા ઘણા બધા મિત્રો જોડાણા છે. નહીતર અહીંયાથી ને આપણે 350 કિલોમીટર નું અંતર અંદાજે છે. 350-400 કિલોમીટર પોરબંદર. હા એટલે તેમ છતાં પણ તમે અહીંયાથી જોડાવો છો અને અમારા દરરોજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોવો છો, તમામ પરિસ્થિતિ જોવો છો, હા ત્યારે ત્યાં ખેડૂતોની પરિસ્થિતિ પણ નુકસાનકારી ને અહીંયા પણ નુકસાનકારી છે. તમને શું કાલે લાગે છે હવે આ કાલે વરસાદ? કાલે વરસાદ 4 વાગ્યાથી આવ્યો હતો, 5, 5:30, 6 વાગ્યા સુધી રહ્યો હતો કાલે, અને આજ તો 5 વાગ્યાનું ચાલુ છે. હજી અત્યારે બંધ જ નથી, હજી ચાલુ જ છે. હા હા. હજી ચાલુ અત્યારે છે વરસાદ તો. અત્યારે પણ અહીંયા વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. વાડી વિસ્તારમાં રહો છો હા કે ગામડે રહ્યો છો? હું ગામડે રહું ભાઈ. હા હા. હા માંડવીનું વધારે વાવેતર એમ ને ત્યાં? બહુ માંડવીનું જ છે અમારે. આની કોઈ કપાસ કે એવું કઈ ના હોય, પણ વધારે પૂરતું માંડવીનું જ. વીઘે કેટલા મણ માંડવી થાય એક વીઘામાં? માંડવી હા, તમારે સારી માંડવી થાય, આ વરસાદ બગાડે નહીં તો એક વીઘે કેટલો ઉતારો આવે? માંડવી તો વધારે ઉતરે, 40-45 મણ ઉતરે માંડવી તો. હા, તો આ વર્ષે વરસાદને લઈને નુકસાન હશે ને તો કેટલી થશે? અવાર તો ભાઈ જોયું જાય, અવાર તો કઈ ખબર નથી પડતી. આમાં પેલી જે માંડવી ઓરવલ ની માંડવી હતી તો બધી ખેડૂત બેહી ગઈ. હા ઈ તો હાવ ફેલ થઈ ગઈ. હવે આ પાછી હવે જો આ 15 દી વ્યા ગયા, 15 દી માંડવી પાછી એ ફેલ થઈ જાય. હજી દિવાળી પછી માંડવી ઉપડે. દિવાળી પછી ઉપડે એમ ને? હા, વરસાદ રહે તો દિવાળી પછી ઉપડે. ના ના. એટલે અવાર તો કઈ છે નહી જોઈ એવું. નકર તો વરનું સારું હોય, પણ અવાર કઈ છે નહી જોઈ એવું. અને આ વર્ષે તો નુકસાન બધાને થઈ રહ્યું છે. તમે જોવો છો ને, અમરેલીના વિડીયો કાલ નુકસાન આપણી સામે આવ્યા. અલગ અલગ હા જિલ્લાઓના વિડીયો અત્યારે મોબાઈલ થકી આપણી પાસે આવે છે, તો આપણે જોઈએ છીએ ને આપણને ખ્યાલ આવે છે. હા હા બહુ નુકસાની બહુ છે. અટાણે ઢોરની, ઢાખરની, માણસની બહુ નુકસાની છે. કોઈ કામ ધંધા ના કોઈ નથી રહ્યા, કે કોઈ ના ના ખેડૂત ના સાચી વાત. નથી રહ્યા, કોઈ માંડવીના નથી રહ્યા. હા. સાચી વાત ભાઈ તમારી, કારણ કે વરસાદી માહોલને લઈ અને નુકસાન છે. અને ખેડૂતોમાં હા ચિંતા છે, અને ખેડૂતોમાં ચિંતા હોય એટલે વેપાર ધંધા ઉપર પણ આની અસર પડતી હોય. કારણ કે આપણે ભારત દેશ છે, ખેતી પ્રધાન દેશ છે, અને ખેડૂતોની આવક ઉપર જ વેપાર ધંધાઓ ચાલતા હોય છે. આપણે સૌ જાણો છો કે જો અત્યારે હા દિવાળીનું માર્કેટ હોય તો ખેડૂતોને આગળ નાની મોટી વસ્તુઓ ખરીદતા હોય છે, નવી વસ્તુ ખરીદતા હોય. પરંતુ જયારે વરસાદને લઈને ખેડૂતો આવકમાં જયારે નુકસાન થાય, એટલે 100% એ માર્કેટમાં પણ નુકસાન થતું હોય છે મિત્રો. હા તમારે ત્યાં માંડવીનું બજાર કેવું રે? કયું માંડવીનું વાવેતર છે? કયા નંબરની 20 વાવો 20 છો? 23 20 હજી 20 મોટી થાય ને મગફળી? અમારે અહીંયા 24 નંબર મોટી ને 37 નંબરનું વાવેતર હોય. 23નું કેવું બજાર ત્યાં? બજાર તો અત્યારે સારું હતું. 1100-1200 રૂપિયા, 1200-1300 રૂપિયા ભાવ હતો અટાણુંથી. હા હા પણ હવે આ વરસાદ વરી ગયા એટલે હવે એટલો ભાવ ના રહ્યો હોય ને. કારી માંડવી પડી ગયા, નવી માંડવી આવી, કોઈ કાઢીને ખેડૂત જો મોકલાવે તો એનો ભાવ અત્યારે એટલો ભાવ હોય નહીં ને. તેલમાં વધારે જતી હશે ને 23? હા, તેલમાં ને દાણામાં સિંગદાણામાં, તેલમાં વધારે, શેંગદાણામાં સિંગદાણામાં વધારે આવે. હા હા. અમારે અહીંયા 24 નંબરનું વાવેતર વધારે, 37 નંબર 24 જે આવે ને હા મગફળી હા એનું હા વાવેતર ઝીણી. વધારે. આ ઝીણી, તમારે ઝીણી ઝીણી આવે ને? હા ઝીણી આવે ને. અમારે થોડું વહેલું વાવેતર થાય. હા અહીંયા શું છે, કેનાલો પસાર થાય છે ને, નર્મદાની 3 કેનાલો પસાર થાય છે, હળવદ અને ધાંગધ્રા વિસ્તારમાં. એટલે ખેડૂતો ઓરવીને તમે કેમ કહો છો એવી રીતે વાવે. એટલે હા, અમારે ઓરવીન ભાઈ ને 5 મહિના થયા, એ માંડવી સાવ દઈ નાખી. અમારે વધારે પડતી એ જ 5મા મહિનાની વાવેતર થાય. 5મા મહિનામાં વાવેતર. હા, એટલે એ પૂરું થઈ ગયું ભાઈ માંડવીનું બીજે. ભલે ભાઈ, કઈ સમાચાર હોય તો અમારો નંબર છે, એમાં જોડાયેલા રહેજો. પાકું પાકું. ભલે, જોડાવા બદલ આભાર મિત્રો. બીજા ભલે. એક ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાય છે ને, એમને પણ આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને પરિસ્થિતિ શું છે તેને લઈને આપણે લાઈવ, હજુ વરસાદ વરસી રહ્યો છે જે અત્યારે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો. હળવદ મોરબી હાઈવે પર સુંદરગઢ ગામ પાસેના દ્રશ્યો છે ને. સુંદરગઢની આજુબાજુ જેમ વાત કરવામાં આવે તો પાંડા તીરથ, સરંબડા, મેરુપર, કડિયાણા, સિરોઈ, રણછોડગઢ,
સુંદરી, ભવાની, માથક, રાતાપેર, રાયદ્રા આ બધા જ ગામોમાં મિત્રો અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને લઈને આપણે લાઈવ થયા છીએ. આપણે દિલીપભાઈ સાથે કનેક્ટ થઈ શકતા નથી. દિલીપભાઈની રિક્વેસ્ટ છે, ઘણા બધા ખેડૂત મિત્રોની રિક્વેસ્ટ છે, પરંતુ ક્યાંક વરસાદી માહોલને લઈને નેટવર્ક ન આવતું હોય તો પણ આપણે ન જોડાઈ શકીએ, અથવા તો તમારે કદાચ ફેસબુક અપડેટ ન કર્યું હોય તો પણ આપણે એપ્લિકેશનમાંથી ન જોડાઈ શકતા હોય. ઘણા બધા કારણો હોય મિત્રો, અને તમામને આપણે જોડવાનો પ્રયત્ન પણ કરીશું. સાથે જ ઘણી બધી કોમેન્ટ્સ પણ છે, એને પણ આપણે લેવી છે ને વાતે કરવી છે ખેડૂત મિત્રો સાથે. આપણી સાથે પોરબંદર થી જે મિત્રો જોડાણા હતા રાઠોડભાઈ, તેઓને કહ્યું કે આપણે હળવદ માર્કેટિંગ યાર્ડના દરરોજના બજાર ભાવ જોવે છે ને અહીંના સમાચાર જોવે છે, એટલે સોશિયલ મીડિયા થકી આપણે પોરબંદરના સીમાડાના ગામ સુધી પણ આપણે ક્યાંક ને ક્યાંક મિત્રો જોડાણા છે. એટલે આપણા ઘણા બધા મિત્રો જોડાણા છે, તમામ શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આપણે આ વાત પહોંચે. ક્યાંક ને ક્યાંક નેટવર્ક કનેક્ટિવિટીના લીધે કદાચ આપણે વાત ન થઈ શકતી હોય કે અવાજ ન આવતો હોય એવું પણ બન્યું હશે, પરંતુ ખીમજીભાઈ કહી રહ્યા છે એંજારમાં નથી. ધનજીભાઈ કહી રહ્યા છે રાવડિયા વદરમાં વરસાદ છે. રાજુભાઈ રબારી કહી રહ્યા છે શિવપુરમાં પણ છે. ઓ ભાઈ સાચી વાત છે, શિવપુર, માથક આ પટ્ટામાં બજારમાં વરસાદ છે. સુંદરી, ભવાની હોય કે પછી માણેકવાડા હોય, ડુંગરપુર હોય, રાયદ્રા હોય, રાતાપેર હોય કે પછી મોરબી સુધીના વિસ્તારમાં આપણને વરસાદ છે તેવા માહિતી મળી રહી છે. અને તમામ લોકો જોડાણા છે એ બધાના કોમેન્ટ્સ પણ આપણે જોઈ છે. ગાજવીજ સાથે વીજળી થઈ રહી છે અને અસહ્ય ગરમી હોય છે દિવસ દરમિયાન મિત્રો, એટલે એને લઈને માંદગી પણ લોકોમાં છે. શરદી, ઉધરસ, તાવના વાયરસ, મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો પણ આપણને જોવા મળે છે મિત્રો. એટલે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવો. અને આજુબાજુ મેં કહ્યું એમ કે વિસ્તારમાં હવામાનને લઈને માણસોને પણ ક્યાંક ને ક્યાંક જે છે રોગનો ભરડો લીધો છે. એટલે સામે એક બાજુ માવઠું છે, બીજી બાજુ ઋતુમાં પણ એવી રીતે છે, ઋતુ બદલાઈ રહી છે, એટલે કે અસહ્ય ગરમી પડી રહી છે દિવસ દરમિયાન. નહીતર અત્યારે નવરાત્રી પછીના સમયમાં શિયાળાની શરૂઆત થઈ જતી હોય એટલે ઋતુમાં બદલાવ આવતો હોય, પરંતુ હાલ તો આપણને જે લાગી રહ્યું છે તે વરસાદી માહોલ હોય કે માવઠાનો માહોલ હોય તેને લઈ અને જે ઋતુ બદલાઈ રહી છે તેમાં પણ મિત્રો માંદગીના ઘરે ઘરે ખાટલા આપણને જોવા મળે છે ને તેના પણ સમાચારો મળી રહ્યા છે. તમે પણ મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવો કયા ગામથી છો અને ત્યાં શું પરિસ્થિતિ છે. આપણી સાથે બે ખેડૂત મિત્રો જોડાયા હતા, એક મોરબી જિલ્લાના હળવદ તાલુકામાંથી અને બીજા પોરબંદર જિલ્લામાંથી. આ બંને ખેડૂતો પાસે આપણે મગફળીની વ્યથા સાંભળી, માવઠામાં કેવું નુકસાન છે તેના સમાચારો લીધા. સાથે જ હજુ આપણે વાત કરીશું અન્ય ખેડૂત મિત્રો સુધી પણ. ઘણી બધી કોમેન્ટ્સો પણ આવેલી છે અને કોમેન્ટ્સના પણ આપણે જવાબ દેવા છે મિત્રો. પરંતુ હાલ જે વરસાદી માહોલ સર્જાયો છે તેને લઈને સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવી રહ્યા છે. તે માટે તમામ ખેડૂતો જોઈ રહ્યા છે તે ઝડપથી શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આપણી માહિતી પહોંચે મિત્રો. અને ઘણા બધા ખેડૂત મિત્રો હજુ સુધી આ નજર હળવદને ફોલો ન કર્યું હોય તો નજર હળવદ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબમાં જ્યાં જોઈ રહ્યા હોય તે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરવાનું ભૂલશો નહીં. અમારા વોટ્સઅપ નંબર છે, કોઈ પણ પરિસ્થિતિ સર્જાય વરસાદ ઉપર લઈને વરસાદમાં કુદરતી આપત્તિજનક વૃક્ષ ધરાશય થાય, દિવાલ ધરાશય થાય, નદી નાળામાં પાણી ફરી વળે, આપના ખેતરોમાં પાણી ભરાઈ જાય, માલ ઢોરને નુકસાન થાય, પાકમાં નુકસાન થાય, ઉભા પાકમાં નુકસાન થાય, અથવા તો જે પાકો ખેડૂત પાક છે પાણીમાં ગરકાવ થાય, કોઈ પણ પરિસ્થિતિ સર્જાય મિત્રો, મકાન ધરાશય થાય, દિવાલ ધરાશય થાય, વૃક્ષ ધરાશય થાય કે કોઈ પણ માલ ઢોરને નુકસાન થાય તો તમે અમારા બંને નંબર પર સંપર્ક કરી શકો છો. એક નંબર છે 8404424014, બીજો નંબર છે 9545499998. આ બંને નંબર પર વોટ્સઅપ પર મોકલી શકો છો આપના વિડીયો. અમે નજર હળવદના પ્લેટફોર્મ થકી તંત્ર સુધી તમારો અવાજ બની અને મોકલશું. અને તમે સાથે જ કોમેન્ટ બોક્સમાં પણ ક્યાં ગામથી છો અને ત્યાં કેવી પરિસ્થિતિ છે તે પણ જોડાવશો મિત્રો. હાલ તો આપણે મેં કહ્યું વરસાદ તમે જેટલા સમયથી લાઈવ છો એટલા સમયથી લાઈવ વરસાદ જોઈ રહ્યા છો. અને આ પહેલા પણ આપણે લાઈવ કર્યું હતું ત્યારે પણ મહિના અગાઉ પણ જયારે માવઠું થયું હતું ત્યારના પણ આપણી પાસે લાઈવના વિડીયો છે ત્યારે પણ કેવું નુકસાન છે. પરંતુ આપણી સાથે ખેડૂતો જોડાય, ખેડૂતોએ વ્યથા કહી કે તે સમયમાં જે કઈ નુકસાન થયું હતું તેના સર્વે અને હાલ જે છે એના સર્વે, કયા સર્વેના આધારે તંત્ર શું કરશે એ તો જોવાનું રહ્યું, આવનારા દિવસો બતાવશે. પરંતુ હાલ જે અહીંયા કપાસ અને મગફળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર છે અને તૈયાર પાક છે, કયા પ્રકારનું નુકસાન છે તે તો આપણે સૌ જાણો જ છો. તેમ છતાં પણ ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છે તે ઝડપથી શેર કરશો
એટલે મહાદેવભાઈ કહી રહ્યા છે અત્યારે પાછો રણછોડગઢમાં ચાલુ છે, એટલે અત્યારે વરસાદ રણછોડગઢ થી સમગ્ર વિસ્તારમાં ડાભી પિન્ટુભાઈ કહી રહ્યા છે માનસરમાં નથી. સાચી વાત છે, તમારા ત્યાં કદાચ નહીં હોય, પરંતુ આ જે વરસાદ છે મોરબી થી ધીમે ધીમે આવી રહ્યો છે એ તરફ. એટલે હાલ અત્યારે સુંદરગઢ અને સિરોઈ બાજુ વરસાદ છે, એટલે તમારા ગામમાં પણ પિન્ટુભાઈ થોડી ક્ષણોમાં વરસાદ આવવાની શક્યતા સેવાઈ રહી છે. હાલ તો જે આપણા ઘણા બધા મિત્રો જોડાણા છે અને ઘણા બધા કોમેન્ટ પણ કરી છે, પરંતુ તમે જે દ્રશ્યોમાં મિત્રો જોઈ રહ્યા છો તે વરસાદી માહોલને લઈ અને નુકસાન છે તેના લઈને આપણે લાઈવ થયા છીએ અને પરિસ્થિતિ શું છે તેને બોલો. ભાઈ અહીંયા બાઈક મૂકવું ને તમામ મિત્રો જે જોડાણા છે એ પછી મૂડી તાલુકામાં આંબરડી હોય, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ગ્રામ્ય હોય કે પછી મોરબી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આ વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આ પરિસ્થિતિ સર્જાઈ છે. તમામ લોકો જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને હજુ જે ફરી વિડીયો જોઈ રહ્યા છે તે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ફોલો નો કરવાનું ભૂલશો નહીં. નજર હળવદની તમારી ચેનલ છે, ખેડૂતોની ચેનલ છે. હળવદ, મોરબી જિલ્લા, સુરેન્દ્રનગર જિલ્લા આજુબાજુ વિસ્તારની બનતી તમામ ઘટનાઓ તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે તે માટે તમામ ખેડૂત મિત્રો જોડાણા છે, લાઈવ ને લઈને વેપારી મિત્રો જોડાણા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.